ગ્લુકોમાની ડેફિનેશન ડિસ્ક્રિપ્શનમાં આપી છે. શું છે? The group of the ocular disease resulting into the increased IOP. Okay, ગ્રુપ ડિસઓર્ડર છે ઓક્યુલરમાં. IOP ઇન્ક્રીઝ થશે આમાં. ઓકે, intraocular pressure. IOP is the fluid pressure within the eye. નોર્મલ IOP કેટલું હોય આપણે આગળ જોયું, 10 to 21 mm of Hg, right? Increased IOP result from inadequate drainage or aqueous hammer from the canal of the cilium and overproduction of the aqueous hammer. Like a fluid છે one type of, okay, એનું મતલબ સિક્રેશન વધી જશે ઇન શોર્ટ. ઓકે, તે કન્ડિશન શું થશે? તે ડેમેજ ઓપ્ટિક નવ ડેમેજ થશે, કેન રિઝલ્ટ ઇન ટુ ધ બ્લાઇન્ડનેસ, લાઈફ ટાઈમ બ્લાઇન્ડનેસ બી થઈ શકે છે ક્લાયન્ટને. ઓકે, sorry. Gradual loss of the visual field may go unnoticed because of the central vision is unaffected. Okay, now check types IMP. Okay, એમાં બી ફર્સ્ટ ટાઈપ છે ને IMP છે. ઓકે, પ્રાઇમરી open angle glaucoma and primary angle closer glaucoma. Okay, open angle glaucoma માં શું થશે? Resulting from obstruction to outflow of the aqueous humor, and it is the most common type. Okay, most common type છે ફર્સ્ટ વાળું. સેકન્ડમાં શું થશે? પ્રાઇમરી એંગલ ક્લોઝર ગ્લુકોમા, resulting from block થઈ જશે outflow of the aqueous humor into the tetrabicular meshwork. Okay, because of the include lens or pupil dilation from the medication and systematic stimulation. Okay, now છે assessment. તો અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે ગ્લુકોમા ઇફ પેશન્ટને પ્રેઝન્ટ હશે તો? ઓકે, તો ફર્સ્ટ શું અર્લી સાઇન કઈ છે એની? ઇન્ક્લુડ ડિમિનિશ અકોમોડેશન એન્ડ ઇન્ક્રીઝ આઈઓપી, એની ફર્સ્ટ સાઇન જ છે. ઓકે, ધેન POAG માં શું જોવા મળશે? ટાઈપ્સ વાઇઝ અલગ અલગ સિમ્ટમ્સ આપેલા. ઓકે, ફર્સ્ટ ટાઈપમાં કયા કયા સિમ્ટમ્સ જોવા મળશે? લાઈક પેઇનલેસ હશે, આઈ વિઝન ચેન્જ હશે સ્લોલી રિઝલ્ટિંગ ઇન ધ ટુનેલ વિઝન. ઓકે, નાવ છે PACG, એમાં કયા કયા સિમ્ટમ્સ જોવા મળશે? તો ફર્સ્ટ છે બ્લડ વિઝન, હેલો અરાઉન્ડ ધ લાઇટ એન્ડ ઓક્યુલર એરિથેમા, આટલી વસ્તુ જોવા મળશે. ઓકે, અક્યુટ એંગલ ક્લોઝર ગ્લુકોમા આ ટીક કરો. સેકન્ડ ટાઈપ છે એ મેડિકલ ઇમરજન્સી છે, યાદ રાખજો. કે કેમ કે ગ્લુકોમામાં તમને કેસ સ્ટડી આવી શકે છે. આખી ડિઝીઝ કન્ડિશન IMP છે. ઓકે, acute ankle closure glaucoma is a medical emergency that cause sudden eye pain and possible nausea and vomiting. Okay, now છે food. એઝ અ નર્સ તમારે શું શું ઇન્ટરવેન્સ કરવું પડે? ઓકે, તો ક્લોઝર ગ્લુકોમાનું જ પહેલું આપ્યું છે. ઓકે, શું છે? ટ્રીટ અક્યુટ એંગલ ક્લોઝર ગ્લુકોમા ઇઝ અ મેડિકલ ઇમરજન્સી, એડમિનિસ્ટર મેડિકેશન એઝ અ પ્રિસ્ક્રાઇબ ટુ લોવર IOP. પહેલું એમાં શું થશે? IOP એકદમ ઇન્ક્રીઝ થઈ જશે, એટલા માટે મેડિકલ ઇમરજન્સી આવશે. ઓકે, તો એઝ અ નર્સ પહેલું ટ્રાય કરવાનું કે IOP પ્રેશર ડિક્રીઝ થાય, મેડિકેશન આપવાની. ઓકે, ધેન પ્રિપેર ધ ક્લાયન્ટ ફોર ધ પેરિફેરલ એરેડેક્ટોમી which allow to aqueous humor to flow from the posterior to anterior chamber. Okay, કેમ કે સેકન્ડ ટાઈપમાં કેવું થશે? આખો વે બ્લોક થઈ જશે, એટલે જે ફ્લુઇડ હશે IOP નું એ બધું પોસ્ટિરિયરમાં જ રહેશે, એન્ટિરિયર ચેમ્બરમાં આવશે જ નહીં. ઓકે, એ સર્જરી થ્રુ કરવું પડશે. પછી નાવ છે ઇન્ટરવેન્શન ફોર ક્લાયન્ટ વિથ ધ ગ્લુકોમા, લાઈક કોમન ઇન્ટરવેન્શન આપ્યું છે. ઓકે, તો ફર્સ્ટ શું છે? ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ઓન ધ ઇમ્પોર્ટન્ટ ઓફ ધ મેડિકેશન that constrict the pupil myotics and decrease the production of the aqueous humor. Okay, કાર્બોનિક એનહાઇડ્રેસ ઇન્હિબિટર્સ આપવાની મેડિકેશન. ઓકે, ડિક્રીઝ ધ પ્રોડક્શન ઓફ ધ aqueous humor એન્ડ IOP બીટા બ્લોકર આપવાની. ઓકે,
and instruct the client about need of the lifelong medication use. ઓકે, આ મેડિકેશન લાઈફલોંગ યુઝ કરવી જ પડે. ઓકે, બીજું શું કહેવાનું, ક્લાયન્ટને વિયર અ મેડિકલ એલર્ટ બ્રેસલેટ એન્ડ ટુ અવોઇડ એન્ટીકોલિનર્જિક મેડિકેશન. એન્ટીકોલિનર્જિક મેડિકેશન કેમ અવોઇડ કરવાનું કે કહેશું, એ ટીક કરો, મોસ્ટ ટાઈમ પી છે. મેં કહ્યું તો એની મેઇન એક સાઈડ ઇફેક્ટ હોય, યાદ છે? એક એન્ટીકોલિનર્જિક. મિનિટ મેં હું મારું નેટવર્ક કનેક્શન લો છે, હું એકવાર સેટિંગ કરીને તમે બોલો, તમારો અવાજ કપાય છે. ઓકે, અવોઇડ એન્ટીકોલિનર્જિક મેડિકેશન લખ્યું છે સેકન્ડ લાઈનમાં, એ ટીક કરો, મોસ્ટ ટાઈમ પી છે. ઓકે, પૂછાઈ શકે. પણ કેમ અવોઇડ કરવાની કે ખબર છે એન્ટીકોલિનર્જિક? મેં કહ્યું તું એન્ટીકોલિનર્જિકની મેઇન એક સાઈડ ઇફેક્ટ છે. મેં કહ્યું તું યાદ રાખજો. યાદ છે? કોઈ ઈચિંગ ને એવું કરે, ના, રેશિશ? બીજી એક મેઇન સાઈડ ઇફેક્ટ છે. કોઈ બી એન્ટીકોલિનર્જિક હશે, કોઈ બી એકદમ બોડીને ડ્રાય કરી દે. મેં કહ્યું તું ડ્રાય. હા, ટ્રાય કરી દે, બરોબર. ઓકે, ઈચિંગ તો ટ્રાય કરી દે તો ઈચિંગ. ઓલરેડી હા એટલે ઇન્ટ્રાક્યુલર પ્રેશર ઓલરેડી ઇન્ક્રીઝ હોય. ઓકે, બટ એન્ટીકોલિનર્જિક ના લેવાય, એ વસ્તુ યાદ રાખવાની. ઓકે, ગ્લુકોમામાં ટુ પ્રિવેન્ટ ઇન્ક્રીઝ આઈઓપી પ્લસ કોન્ટેક્ટ PSCP before taking medication including over the counter medication. Okay, instruct the client to report eye pain and halos around the eye and changing into the vision. Sorry, changing into the vision to PSCP. Okay, report કરવાનું. Instruct the client that when the maximum medical therapy is failed to halt progression is visual field loss, optic nerve damage and surgery will be recommended. Okay, prepare the client for the tuberoculectomy as a prescribed, which allow the drainage of the aqueous hammer into the conjunctival space by the ક્રિએશન ઓફ ધ ઓપનિંગ. ઓકે, એ સર્જરીમાં શું કરે, ઓપનિંગ કરી દે, તો જે વધારાનું લાઈક એક્યુમિયસ જે ફ્લુઇડ છે એ બધું કન્જક્ટાઇવલ જે સ્પેસ હોય એમાં જતું રહે. ઓકે, નાવ છે રટાઇનલ ડિટેચમેન્ટ, અધર ડિઝીઝ કન્ડિશન. ઓકે, આમાં શું થશે, રટાઇના છે ડિટેચ થઈ જશે, એના લાઈક પાર્ટ ઉપરથી સેપરેટ થઈ જશે. ઓકે, ડિટેચમેન્ટ એન્ડ સેપરેશન ઓફ ધ રટાઇના ફ્રોમ ધ એપિથેલિયલ જે લેયર છે એનાથી સેપરેટ થઈ જશે. ઓકે, એને રટાઇનલ ડિટેચમેન્ટ કહેવાય. occur when the layer of the retina separate because of the accumulation of the fluid between them and when both retinal layer is elevated away from the choroid as a result of the tumor. Okay, partial detachmentમાં શું થશે, partially detached થઈ જશે. ઓકે, become complete if untreated. ઓકે, when the detachment become complete blindness occur. ઓકે, કેમ કે retina જ detach થઈ જશે તો obviously blindness થશે. ઓકે, અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? ઓકે, અસેસમેન્ટ આનું મોસ્ટ ટાઈમ પી છે. ઓકે, યાદ રાખજો શું છે, ફ્લેશ ઓફ ધ લાઇટ, ફ્લોટેડ એન્ડ બ્લેક સ્પોટ, સાઇન ઓફ ધ બ્લીડિંગ, એવું તમને જોવા મળશે. ઓકે, ઇન્ક્રીઝ બ્લર વિઝન, સેન્સ. ઓકે, આ ટીક કરો. તમને છે ને ક્લાયન્ટ શું કમ્પ્લેન કરશે ખબર, સેન્સ ઓફ ધ કર્ટેન બીંગ થ્રોન ઓવર ધ આઈ, એટલે એમને એવું લાગશે કે કર્ટેન જેવું પડી ગયું છે આઈમાં. ઓકે, એવી કમ્પ્લેન કરશે. લોસ ઓફ પોર્શન ઓફ ધ વિઝ્યુઅલ ફિલ્ડ, પેનલેસ એન્ડ લોસ ઓફ સેન્ટ્રલ પેરિફેરલ વિઝન. ઓકે, ના છે ઇમિડિયેટ ઇન્ટરવેન્શન. ઇમિડિયેટ ઇન્ટરવેન્શન શું કરવાનું, પહેલું એઝ અ નર્સ પ્રોવાઈડ ધ બેડ રેસ્ટ. ઓકે, કવર, આ યાદ રાખવાનું, કવર બોથ આઈ વિથ ધ પેચીસ એઝ અ પ્રિસ્ક્રાઇબ ટુ પ્રિવેન્ટ ફર્ધર ડિટેચમેન્ટ. ઓકે, આ વસ્તુ યાદ રાખવાની ઇમિડિયેટ ઇન્ટરવેન્શન. ઓકે, સ્પીક ટુ ક્લાયન્ટ બિફોર અપ્રોચિંગ એન્ડ પોઝિશન client head as a prescribed, plus protect the client from the injury and avoid jerky head movement and minimize the eye stress and prepare the client for the surgical procedure
એઝ અ પ્રિસ્ક્રાઇબ. ઓકે, ના છે સર્જિકલ પ્રોસિજર્સ. તો એના માટે સર્જિકલ પ્રોસિજર કઈ કઈ છે? તો ફર્સ્ટ છે ડ્રેનિંગ ધ ફ્લુઇડ ફ્રોમ ધ સબ retinal સ્પેસ સો ધ retina કેન રિટર્ન ટુ નોર્મલ પોઝિશન. ઓકે, એ જે ફ્લુઇડ મતલબ બે લેયર વચ્ચે ફ્લુઇડ જે સિક થઈ ગયું હશે, ઓકે, એને ડ્રેઇન કરી દેવાનું, retina બેક ટુ પોઝિશન આવી જશે. ઓકે, બીજું શું કરવાનું સર્જિકલ પ્રોસિજરમાં? સીલિંગ retinal બ્રેક બાય ધ ક્રાયોસર્જરી. ક્રાયોસર્જરી મોસ્ટ કોમન છે. ઓકે, આમાં કોડ પ્રોબ અપ્લાય ટુ સ્ક્લેરામાં પ્રોબ અપ્લાય કરશે ટુ સ્ટિમ્યુલેટ ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સ એન્ડ લીડિંગ ટુ એડહેશન. ઓકે, નાય છે ડાયથેમી. એમાં શું કરશે? યુઝ ટુ ઇલેક્ટ્રિક નીડલ યુઝ કરશે હીટ થ્રુ ધ સ્ક્લેરા એન્ડ ટુ સ્ટિમ્યુલેટ ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સ. ઓકે, સ્ક્લેરામાં જ એન્ટર કરશે અને ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સ સ્ટિમ્યુલેટ કરશે. ઓકે, બીજી એક સર્જરી છે લેઝર સર્જરી. તો લેઝર સર્જરીમાં શું કરશે? સ્ટિમ્યુલેટ ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સ એન્ડ સ્ટીલ સ્મોલ retinal tear before detachment occur and scleral bulking to hold choroid and the retina together with the splint until the scar tissue form closing the tear. ઓકે, તમને ફિગર આપી છે જો 57.2. Okay. Insertion of the gas and silicone oil to promote reattachment and this against the float against the retina to hold the place until healing occur. Okay, now છે post operative intervention. તો એઝ અ નર્સ આ વસ્તુ યાદ રાખવાની. ઓકે, પોસ્ટ ઓપમાં કઈ કઈ કેર કરવી? તો ફર્સ્ટ શું છે? મેન્ટેન આઈ પેચીસ એઝ અ પ્રિસ્ક્રાઇબ, monitor for the hemorrhage, okay, to prevent nausea and vomiting, monitor restlessness and which can cause hemorrhage, monitor for the sudden sharp eye pain. Okay, એવું થાય તો notify PHCP. Okay, immediately notify to the PHCP. Encourage deep breathing and to avoid coughing and કેમ કે કફિંગ ને વોમિટિંગ ને એ બધું અવોઇડ કરવાનું, કેમ કે આઈઓપી પ્રેશર ઇન્ક્રીઝ થશે. ઓકે, વોમિટિંગ ને કફિંગ ને એવું કરશે તો એ બધું અવોઇડ કરવાનું. ઓકે, કોન્સ્ટિપેશન બી અવોઇડ કરવાનું. ઓકે, પ્રોવાઇડ બેડ રેસ્ટ, પોઝિશન ક્લાયન્ટ એઝ અ પ્રિસ્ક્રાઇબ લાઇક પોઝિશન ઇ ડિપેન્ડ ઓન ધ લોકેશન ઓફ ધ ડિટેચમેન્ટ, administer eye medication as a prescribed, assist the client with the activity of the daily living. Okay, avoid sudden head movement, anything that increase IOP, increase the client limiting reading for 3 to 5 weeks, instruct the client, avoid squinting and staining and constipation. Okay, આ બધી પોઝિશન અવોઇડ કરવાની. લિફ્ટિંગ હેવી ઓબ્જેક્ટ એ બી અવોઇડ કરવાનું. બેન્ડિંગ ફ્રોમ ધ wrist. ઓકે, આ બધું અવોઇડ કરવાની આ બધી એક્ટિવિટીઝ. ઓકે, instruct the client to wear a dark glasses during a day to eye patch at the night. Okay, and encourage follow-up care because of the danger recurrent and occurrence into the other eye. ઓકે, એક આઈમાં હોય તો બીજી આઈમાં બી થઈ શકે છે, પોસિબિલિટી છે એટલા માટે. ઓકે, તો ધીસ ઇઝ ઓલ અબાઉટ retinal detachment. ઓકે, બીજી એક કન્ડિશન છે મસ્ક્યુલર ડિજનરેશન. આ ઓછી પૂછાય છે. ઓકે, ફર્સ્ટ શું છે? ડિસઓરિયન્ટેશન ઓફ ધ મેસ્ક્યુલા ઓફ ધ એરિયા ઓફ ધ સેન્ટ્રલ લિઝન can be atopic like age related and dry and exclusive and wet. Okay, age related હશે તો શું હશે? Cause the by gradually blocking the retinal capillaries leading to ischemic and necrosis macula, rod and cones and photoreceptor dye. Okay, એજિંગમાં કેવું થશે? ગ્રેજ્યુઅલી ધીરે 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 જે રેટિનલની કેપિલરીઝ હશે એ બ્લોક થશે, એના લીધે વસ્ક્યુલર ડિજનરેશન થશે. ઓકે, એક્સુડેટિવમાં શું છે? સિરસ ડિટેચમેન્ટ એન્ડ પિગમેન્ટેશન ઓફ ધ એપિથેલિયલ ઇન્ટુ ધ મેક્યુલા occur, fluid and blood collect under the macula. ફ્લુઇડ અને બ્લડ કલેક્ટ થઈ જશે મેક્યુલામાં, એના લીધે શું થશે? સ્કાર ફોર્મેશન થશે એન્ડ વિઝ્યુઅલ ડિસઓરિયન્ટેશન થશે એન્ડ મેક્યુલર ડિજનરેશન થશે. ઓકે, ઇન્ટરવેન્શન શું છે? એમ ટુ મેક્સિમાઇઝ ધ રિમેનિંગ વિઝન. ઓકે, અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? તો પહેલામાં પહેલું ડિક્લાઇન ઇન્ટુ ધ સેન્ટ્રલ વિઝન. ઓકે, સેન્ટ્રલ વિઝન નહીં આવે ક્લાયન્ટને. બીજું શું? બ્લડ વિઝન આવશે અને ડિસઓરિયન્ટેશન. ઓકે,
નાવ છે ઇન્ટરવેન્શન. તો એઝ અ નર્સ એમાં શું ઇન્ટરવેન્સ કરવાનું? તો ફર્સ્ટ શું છે, ઇનિશિયેટ સ્ટ્રેટેજી ટુ આસિસ્ટ મેક્સિમાઇઝ remaining vision and maintaining independence, provide referral to the community organizations, and બીજું શું છે, સર્જરીમાં લેઝર સર્જરી, photodynamic therapy and other therapy may be prescribed to seal and leaking the blood vessels to near or to in vessels in or near the macula. Okay. નામ છે ઓક્યુલર માયલોમા. ઓકે, એમાં શું થશે, ટ્યુમર થઈ જશે. મોસ્ટ કોમન મેલિગ્નન્ટ આઈ ટ્યુમર ઇન ટુ ધ એડલ્ટ. ઓકે, ધ ટ્યુમર ઇઝ યુઝ્યુઅલી ફાઉન્ડ, કઈ જગ્યાએ ફાઉન્ડ થશે, યુવીવલ ટ્રેક્ટ એન્ડ કેન બી સ્પ્રેડ ઇઝીલી બીકોઝ ઓફ ધ રીચ બ્લડ સપ્લાય. કોઈ બી આઈમાં કોઈ બી પાર્ટમાં ટ્યુમર થઈ શકે છે, ઇન શોર્ટ. ઓકે. ઓકે, નાવ છે અસેસમેન્ટ. તો અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? ઓકે, તો ફર્સ્ટ છે, ટ્યુમર કેન બી ડિસ્કવર્ડ ડ્યુરિંગ રૂટીન એક્ઝામિનેશન ઇફ ધ macular area is invaded, blur vision occur, and increased IOP is present if the canal of the cilium is invaded, and changing into the iris color if noted tumor invaded into the iris. Okay, અલગ અલગ પાર્ટનું કહું છે કે આવું આવું થાય, અલગ અલગ પાર્ટમાં ટ્યુમર હશે તો. ઓકે. Okay. USG may be performed to determine normal size and location of the tumor. Okay. Now છે ઇન્ટરવેન્શન. તો ઇન્ટરવેન્શનમાં સર્જરી સિવાય કોઈ ઓપ્શન નહીં, રાઈટ? તો સર્જરીમાં શું કરશે, એન્યુકેલેશન એન્ડ radiation therapy may be given via radioactive plague that set sutures to sclera, and radioactive plague remain into the place until prescribed radiation dose is delivered. ઓકે, કેમ કે વન ટાઈપ ઓફ કેન્સર ટ્યુમર થયા, રાઈટ? તો એને રેડિયેશન થેરાપી આપવી પડે. ઓકે, નીચે આપ્યું છે જો સર્જરીનું એન્ક્યુલેશન એન્ડ એક્સટેરેશન. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં તો શું છે, એન્ક્યુલેશન ઇઝ અ રિમૂવલ. શું કરશે, એન્ટાયર ઓફ આઈબોલ. ઓકે, આઈબોલ આખું રિમૂવ કરી દેશે. અને એક્સટેન્ટ્રેશનમાં શું કરશે, રિમૂવલ ઓફ ધ આઈબોલ સરાઉન્ડિંગ ટિશ્યુ ઓફ બોન. હોલ આઈબોલ રિમૂવ નહીં કરે, એમાં શું કરશે, જેટલા અફેક્ટેડ થયા છે ટ્યુમરથી, લાઈક ટિશ્યુ અને બોન, એ રિમૂવ કરશે. ઓકે, પ્રોસિજર પરફોર્મ to remove ocular tumor, and after eye removal, ball implant inserted provide frame base for the socket and prosthesis facilitate the best cosmetic result. તમને ખબર હશે, કોઈ પિક્ચર ખબર નહીં, હવે મેં એવું કોઈ તો મૂવી નથી જોયું કે લાઈક એમાં એવું બતાવ્યું હોય કે પ્રોસ્થેટિસ આઈ નાખી હોય, તમે કદાચ જોયું હોય તો. બાકી જે અમુક લોકોને જો આઈ ટ્યુમર હોય જે રિમૂવ કરે એને આખી હોલ આઈ નકલી મતલબ પ્રોસ્થેટિસ એઝ અ પ્રોસ્થેટિસ નાખ્યો. ઓકે, prosthesis is a fit about 1 month after a surgery. Okay, after the surgery, like 1 month after the surgery, implant કરે like prosthesis. Okay, now છે pre-operative intervention. તો pre-operative intervention માં શું યાદ રાખવાનું, ફર્સ્ટ પ્રોવાઈડ ઇમોશનલ સપોર્ટ, કેમ કે હોલ આઈ રિમૂવ કરશે, રાઈટ? તો એક આઈમાં તો બ્લાઇન્ડનેસ આવી જ જશે. ઓકે, encourage the client verbalize feeling related to loss and encourage family support into the care. Okay, post operative intervention માં શું યાદ રાખવાનું, monitor vital sign, check patch and tracing of for the presence of the bright red blood or the other drainage, and report any changing into the vital sign and presence of the bright red drainage on the pressure patch or tracing. Okay, નાવ છે બીજી એક ડિઝીઝ કન્ડિશન હાઈફેમા. ઓકે, હાઈફેમામાં તો શું થશે, પ્રેઝન્સ ઓફ ધ blood into the anterior chamber that occur as a result into the injury usually resolve by like own self, like 5 to 7 days માં resolve થઈ જશે.
ઓકે, કોઈ ઇન્જરીના લીધે ઓક્યુમ્યુલેટ થશે બ્લડ. ઓકે, બટ 5 to 7 days રિઝોલ્વ થઈ જશે. નાવ છે ઇન્ટરવેન્શન. ઇન્ટરવેન્શન શું લેવાના એ વખતે? એન્કરેજ રેસ્ટ ઇન્ટુ ધ સેમિફાયલર પોઝિશન, avoid sudden eye movement for the 3 to 5 days and decrease likelihood of the bleeding. Administer cyclophilic eye drops. ઓકે, એના માટે સ્પેશિયલ આઈ ડ્રોપ્સ આવે. ઓકે, એ આઈ ડ્રોપ્સ પ્રિસ્ક્રાઇબ કરેલા હોય એ એડમિનિસ્ટર કરના. ઓકે, ટુ રિલેક્સ આઈ મસલ્સ એન્ડ પ્લેસ ધ આઈ એટ રેસ્ટ. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ into the use of the eye seal and eye patch as a prescribed. Instruct the client જ્યાં લગીને બ્લીડિંગ લાઈક રિઝોલ્વ ના થાય ત્યાં લગીને. ઓકે, નાવ બીજી એક ડિઝીઝ કન્ડિશન છે, કઈ છે? કન્ટુઝન. ઓકે, કન્ટુઝનમાં શું થશે? બ્લીડિંગ જ થશે, બટ બ્લીડિંગ ઇન્ટુ ધ સોફ્ટ ટિશ્યુ. આઈમાં જે સોફ્ટ ટિશ્યુ હશે ને એમાં બ્લીડિંગ થશે કોઈ ઇન્જરીના લીધે. ઓકે, એઝ અ રિઝલ્ટ ઓફ ધ એની ઇન્જરી. ઓકે, કન્ટુઝન કોઝ લાઈક બ્લેક આઈ લાઈક બ્લીડિંગ જોવા મળશે. ઇન શોર્ટ, ડિસઓરિયન્ટેશન, ડિસઅપિયરન્સ ઇન્ટુ અબાઉટ 10 days. ઓકે, પેઇન જોવા મળશે, ફોટોફોબિયા, એડિમા, ડિપ્લોપિયા મે અકર. ઓકે, ઇન્ટરવેન્શનમાં શું? પ્લેસ આઈસ ઓન ધ આઈ ઇમિડિયેટલી. ઓકે, તો શું કે બ્લડ રિઝોલ્વ થઈ જશે ધીરે ધીરે. પ્લસ બીજું શું કરવાનું? ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ રિસીવ થ્રુ ધ આઈ એક્ઝામિનેશન. તો લાઈક અમુક આઈ ડ્રોપ્સ ને એવું ડોક્ટર પ્રિસ્ક્રાઇબ કરે એના માટે સ્પેશિયલી. ઓકે, નાવ છે ફોરેન બોડીઝ. લાઈક કોઈ ફોરેન બોડી આઈમાં જતી રહી, લાઈક કોઈ ઇન્સેક્ટ કેવું. ઓકે, તો શું કરવાનું? લાઈક ધ ઓબ્જેક્ટ સચ એઝ અ ડસ્ટ. ઓકે, ડક્ટ then enter into the eye causing of the irritation. ઓકે, શું થાય? ઇરિટેટ થાય. ઓકે, નાવ છે ઇન્ટરવેન્શન. તો ઇન્ટરવેન્શનમાં શું કરવાનું એ યાદ રાખજો. ઓકે, આનું ઇન્ટરવેન્શન આઈએમપી છે. ઓકે, તમને સિંગલ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે છે ફોરેન બોડીનું. હેવ ધ ક્લાયન્ટ લુક અપવર્ડ એન્ડ એક્સપોઝ ટુ લોઅર eyelids and wet the cotton tips. Okay, an applicator with the sterile normal saline gently twist the swab over the particle and remove. શું કરવાનું? ખબર પડી? ક્લાયન્ટને અપવર્ડ ઉડાડવાનું અને પછી આ જે લોઅર આઈલિડ છે ને આમ નીચે કરવાની, પછી કોટન ટિપ્સમાં તો કદાચ નીકળી જાય. રાઈટ? યા, ઇનર ટુ આઉટર એ બી યાદ રાખવાનું. ઓકે, પ્લસ ઇફ ધ પાર્ટિકલ કેન નોટ બી સીન તો શું કરવાનું? હેવ ધ ક્લાયન્ટ લુક ડાઉનવર્ડ, place the cotton applicator horizontally on the outer surface and upper eyelids. Grab the lashes and pull up leads outward and over the cotton applicator. Or if the particle is seen, gently twist and swab over the remove. Okay, જો ના દેખાય તો એ સેમ વસ્તુ ક્લાયન્ટને ડાઉનવર્ડ કરાઈને જોવાની. ઓકે, પછી અપવર્ડ એ કરી કોટન સ્વેપ કરવાનું તો કદાચ નીકળી જાય. ઓકે, નાવ છે પેનિટ્રેટિંગ ઓબ્જેક્ટ. લાઈક કોઈ પેનિટ્રેટિંગ ઓબ્જેક્ટ ગતું રહ્યું હોય લાઈક આઈમાં તો શું કરવાનું? ઓકે, તો ફર્સ્ટ શું છે? આઈ ઇન્જરી ઇન વિચ ધ ઓબ્જેક્ટ પેનિટ્રેટેડ ઇનટુ ધ આઈ. ઓકે, ઇન્ટરવેન્શનમાં શું કરવાનું? ઓલવેઝ યાદ રાખવાનું, ટીક કરવું હોય ને તો કરતો. આ ફર્સ્ટ પોઈન્ટ શું છે? નેવર રિમૂવ the object because it may be holding ocular structure into the place and object must be removed by the PSCP. એ વસ્તુ યાદ રાખવાની. ઓકે, કોઈ બી એવું ઓબ્જેક્ટ હોય ઇમિડિયેટલી તમારે ટ્રાન્સફર કરવાનું હોસ્પિટલમાં. દેટ્સ ઇટ. ઓકે, પેશન્ટને. દેન બીજું શું કરવાનું? કવર આઈ વિથ ધ કપ. પ્લાસ્ટિક કપથી કવર કરવાનું. ઓકે, આઈને તો આઈ ઇન્જરી ના થાય એટલા માટે. એન્ડ ટેપ ધ પ્લેસ, ઓલ્સો કવર નોન અફેક્ટેડ આઈ. ઓકે,
and do not allow the client bend over the lie flat, and this position may be remove the object. Do not place any pressure onto the eye, and client is to be seen by PSCP immediately. You should inform immediately to the PSCP insert. Okay. X-ray CT scan of the orbit usually obtained એ લોકો લે like visualize કરવા માટે. MRI is contraindicated because possibility to metal containing projectile like movement during the procedure. Okay, એટલા માટે MRI નહીં કરાવવાનું, CT scan અને X-ray જ કરાવવાનું. Got it? આટલે સુધી ખબર પડી. નાવ છે કેમિકલ બર્ન, લાઈક આઈમાં કોઈ દિવસ કેમિકલ બર્ન થઈ ગયું તો શું? ઓકે, કાં તો કોઈ કેમિકલ્સ એવું એન્ટર થઈ ગયું જેનાથી આઈ ઇન્જરી થઈ, આઈ બર્ન થઈ, રાઈટ? એવા કોઈ કેમિકલ્સ આવે એનાથી એવું થઈ શકે. ઓકે, આઈ ઇન્જરી ઇન વિચ કોઝિટિવ સબસ્ટન્સ એન્ટર ઇન્ટુ ધ આઈ. ઓકે, ઇન્ટરવેન્શનમાં એક ક્લિનિકલ જજમેન્ટ આપ્યું છે જો તમને. ઓકે, એના પહેલા ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપી છે. શું છે? ઇફ લખ્યું છે, આ પોઈન્ટ ટીક કરી રાખજો કે ઇફ કેમિકલ સ્પ્લેશ to the eye occur, treatment should begin immediately. આ ટીક કરો તો કદાચ ઓકે. ફ્લશ ધ આઈ વિથ ધ વોટર ફોર એટલીસ્ટ કેટલું 15 to 20 મિનિટ એટ ધ scene of the injury. Then the client brought to the emergency department and if possible obtain sample of the chemical involved. Okay, કે જે કયું કેમિકલ ઇન્વોલ્વ હતું એનું સેમ્પલ કલેક્ટ કરવાનું. ઓકે, નાવ છે ક્લિનિકલ જજમેન્ટ. એ ક્લિનિકલ જજમેન્ટ આપ્યું છે જો. શું છે? ધ ક્લાયન્ટ અરાઇવ ધ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ આફ્ટર સસ્ટેનિંગ chemical splash to the eye. Okay, the client tells the nurse that bottle of the nail polish remover fell off the counter. When the bending over opened the cabinet, the polish remover splashed into right eye. Like nail polish removal any આંખમાં ગયું છે insert. Okay, the client report that the eye was immediately flushed. એને flush કરી છે 15 minutes માટે with the tap water. Okay, and when then the client was brought immediately to the emergency department. On arrival, emergency department, the nurse take following action. Okay, હવે શું ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવ્યા પછી શું એઝ અ નર્સ તમારે શું શું કરવાનું એ આપી છે. ઓકે, ફર્સ્ટ શું છે? ક્વિકલી અસેસ ધ ક્લાયન્ટ એન્ડ વિઝ્યુઅલ એક્યુરેટી. ઓકે, ક્વિકલી અસેસ કરવાની. બીજું શું કરવાનું? ચેક ધ પીએચ ઓફ ધ આઈ. લાઈક નોર્મલ પીએચ કેટલી છે? 7.11 ટુ લાઈક 1.5 પ્લસ માઇનસ થતી રહે. ઓકે, આમાં લખ્યું છે. ઓકે, બીજું શું છે? ઇરિગેટ ધ આઈ કન્ટિન્યુઅસલી until pH at the acceptable level. ઓકે, કન્ટિન્યુઅસલી ઇરિગેટ કરવાની. ઓકે, બીજું શું કરવાનું? કોન્ટેક્ટ વિથ ધ ઓપ્થાલ્મોલોજીસ્ટ, ડોક્યુમેન્ટ ધ ઇવેન્ટ એન્ડ એક્શન ટેકન એન્ડ ધ ક્લાયન્ટ રિસ્પોન્સ. ઓકે, એઝ અ નર્સ તમારે આટલી વસ્તુ કરવાની. ખબર પડી? કેમિકલ બંધ થયું હોય તો. ઓકે, નાવ શું છે? આઈ ટિશ્યુ ડોનેશન. આઈ ડોનર ઇન્સર્ટ ડોનેશન. ઓકે, અમુક કરે આઈ ડોનેશન આફ્ટર ડેટ. ઓકે, ઓર્ગન ડોનેશન કરે એમાં. ઓકે, ડોનર આઈ તો ડિસ્ક્રિપ્શનમાં શું લખ્યું છે? અમુક ક્રાઇટેરિયા આપ્યા હોય. ઓકે, એ ફોલો કરવા પડે. તો ફર્સ્ટ શું છે? ડોનર આઈ આર ઓપ્ટેન ફ્રોમ ધ કેડાવેર્સ. ઓકે, પ્લસ donor eye must be amputated soon after that. ઓકે, એટલે જેટલું as soon as possible બને એટલું જ ક્લાયન્ટ ડેથ થઈ જાય પછી રિમૂવ કરી દેવાની તરત. નહીં તો કેવું થાય કે જે નવ સપ્લાય હોય એ ઓલરેડી લાઈક ડેથ થઈ ગયા હોય, રાઈટ? તો બ્લડ ના પહોંચાય એમાં તો પોસિબિલિટી છે કે એ બી ડેથ થઈ જાય ધીરે ધીરે. એટલા માટે as soon as possible આઈ રિમૂવ કરવાની. ઓકે, સ્ટોર ઇન ટુ ધ પ્રિઝર્વેટિવ સોલ્યુશન. જે બી સોલ્યુશન હોય એમાં સ્ટોર કરવાની. બીકોઝ
રેપિડ એન્ડોથેલિયમ સેલ ડેથ, જે એન્ડોથેલિયમ અંદર જે સેલ હશે ડેથ થઈ જશે રેપિડલી એટલા માટે. ઓકે. સ્ટોરેજ, હેન્ડલિંગ એન્ડ કોઓર્ડિનેશન ઓફ ધ ડોનર ટિશ્યુ with the surgeon is provided by the network and state and the national eye bank association. ઓકે, એ લોકોનું જે બી પોલિસી હોય એ ફોલો કરવાની સ્ટોરેજ માટેની. ઓકે. Now check care to the decrease client to potential eye donor. Okay. કેર શું કરવાની? તો ફર્સ્ટ શું છે, ઓપ્શન ઓફ ધ આઈ ડોનેશન ઇઝ ડિસ્કસ વિથ ધ ફેમિલી. ઓકે. આઈ ડોનેટ કરતા પહેલા ફેમિલી અને ક્લાયન્ટ જોડે ડિસ્કસ કરવાનું. પ્લસ રેઇઝ હેડ ઓફ ધ બેડ 30 ડિગ્રી, ઇન્સ્ટોલ એન્ટીબાયોટિક આઈ ડ્રોપ. ઓકે, બિફોર રિમૂવલ એન્ટીબાયોટિક આઈ ડ્રોપ્સ આપવા પડે. ઓકે. બીજું શું, ક્લોઝ ધ આઈ એન્ડ અપ્લાય સ્મોલ આઈસ પેક એઝ અ પ્રિસ્ક્રાઇબ ટુ ક્લોઝ આઈ. ઓકે. નાવ આમાં છે પ્રી ઓપરેટિવ લાઈક રેસિપિયન્ટ ઓફ ધ પ્રી ઓપરેટિવ કેર ટુ રેસિપિયન્ટ ઓફ ધ કોર્નિયા. ઓકે, એ લોકોની પ્રી ઓપરેટિવ કેર શું હોઈ શકે રેસિપિયન્ટની. ઓકે, તો પહેલા શું છે કે રેસિપિયન્ટ મે બી told of the tissue like cornea availability only several hours to 1 days before surgery. Okay, assist elevating client anxiety. Okay, client anxiety તો હોય જ. Okay, assist કરવાનું. assess the recipient eye for the sign for the infection. Okay, ઇન્ફેક્શન કોઈ હોય એ ચેક કરવાનું. પ્લસ રિપોર્ટ પ્રેઝન્સ ઓફ એની રેડનેસ, વોટરી પ્યુરુલન્ટ ડ્રેનેજ, એડિમા અરાઉન્ડ ધ રેસિપિયન્ટ આઈ લાઈક હોય તો ઇન્ફોર્મ કરવાનું પીએસસીપીને. ઓકે. ઇન્સ્ટોલ એન્ટીબાયોટિક ડ્રોપ ઇન્ટુ ધ રેસિપિયન્ટ આઈ એઝ અ પ્રિસ્ક્રાઇબ ટુ રિડ્યુસ નંબર ઓફ ધ microorganism present. Okay, administer fluid and medication via IV as a prescribe. Okay. Now બીજું શું છે, પોસ્ટ ઓપરેટિવ કેર ફોર ધ રેસિપિયન્ટ. એ લોકોની પોસ્ટ ઓપરેટિવ કેર શું હોઈ શકે? તો ફર્સ્ટ શું છે, eye covered with the patch and protective seal that left into the place for the 1 day. Okay, do not remove and change dressing without PSCP prescription. Okay, જેને ઓલરેડી રિસીવ કરી છે, જે આઈ ઇન્સ્ટોલ કરી છે એની વાત કરી છે. ઓકે, એ રેસિપિયન્ટની કે ડ્રેસિંગ વિધાઉટ PSCP પ્રિસ્ક્રિપ્શન રિમૂવ નહીં કરવાનું. ઓકે, કેમ કે બ્લીડિંગ થવાના ચાન્સીસ વધી જાય એટલા માટે. પ્લસ મોનિટર વાઇટલ સાઇન, મોનિટર એલઓસી, અસેસ આઈ ટ્રેસિંગ ફોર ધ બ્લીડિંગ. ઓકે, પોઝિશન ધ ક્લાઇન્ટ કઈ આપવાની, હેડ એલિવેટેડ લાઈક નોન ઓપરેટિવ સાઇડ, નોન ઓપરેટિવ સાઇડ આપવાની કે આઈઓપી ઇન્ક્રીઝ ના થાય એટલા માટે. ઓકે, ઓરિયન્ટેડ ક્લાઇન્ટ ફ્રીક્વન્ટલી, મોનિટર કોમ્પ્લિકેશન લાઈક બ્લીડિંગ, wound leakage, infection, tissue rejection. Okay, so instruct the client how to apply patches and eye shield. Okay, લોકો શીખવાડવાનું. પ્લસ instruct the client wear eye shield at night for the 1 month and whenever small children or the pets, okay, around. Advise the client not to rub the eye. Okay, instruct the client avoid activity to increase IOP. Okay, ગ્રેપ રિજેક્શન આવી શકે છે. ફિગર આપી છે 57.3. જો ઇન્સર્ટ એટલે જે ગ્રેપ રિજેક્શન આવી શકે છે કેમ કે એ એની આઈ નથી, રાઈટ, એ બીજા કોકની આઈ હોય, બટ આવી શકે છે. ઓકે, કોકનામાં આવે. રિજેક્શન અકર એટ એની ટાઈમ. ઓકે, કોઈ બી ટાઈમે આવી શકે. ઇન્ફોર્મ ધ ક્લાયન્ટ સાઇન ફોર ધ રિજેક્શન. ઓકે, ઇન્ફોર્મ કરવાનું ક્લાયન્ટને, કોઈ તમને આવી રીતના કોઈ સાઇન દેખાય યુ શુડ ઇમિડિયેટલી ઇન્ફોર્મ ટુ ધ PSCP. ઓકે, સાઇન કયા છે, લાઈક રેડનેસ, સ્વેલિંગ, ડિક્રીઝ વિઝન, પેઇન. ઓકે, RSVP યાદ રાખવાનું, આમાં લખ્યું છે. ઓકે, શોર્ટ ફોર્મ. બીજું શું, ધ આઈ ઇઝ ટ્રીટેડ વિથ ધ ટોપિકલ કોર્ટિકોસ્ટીરોઇડ. કોર્ટિકોસ્ટીરોઇડ આપવી પડે. ઓકે, ઇન્ફ્લામેટરી રિસ્પોન્સ માટે. તો આ તું ડોનર ઓફ ધ આઈ. ઓકે, લાઈક આઈ ડોનેશન. નાવ છે ઇન્ફેક્શિયસ ઇન્ફ્લેમેટરી પ્રોબ્લેમ ઓફ ધ આઈ. ઓકે, ઇન્ફેક્શિયસ અને ઇન્ફ્લેમેટરી કયા પ્રોબ્લેમ હોય આઈમાં એ બતાવવામાં આવશે. ઓકે, કંજક્ટાઇવાઇટિસ, ઇન્ફ્લામેશન ઓફ ધ કંજક્ટાઇવા. ઓકે, ઓલ્સો નોન એઝ અ પિંક આઈ, જે આપણે જોયું હતું 35 ચેપ્ટરમાં. ઓકે, સેમ છે. ઓકે, એટલા માટે એમાં નથી આપ્યું. નાવ છે ફેબ્રાઇટિસ.
તમે સાંભળ્યું હોય તો. પેલું ગુજરાતીમાં કઈ કે એને હા પેલું આંખમાં થઈ જાય ને પેલું એને શું કહેવાય? આઈ ડોન્ટ નો, હું ભૂલી ગઈ. ઇફ આંજણી કેવું કઈ કોઈ. હા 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 એક્ઝેક્ટલી એ ઓકે, એને ફેબ્રાઇટિસ કહેવાય. ઇન્ફ્લામેશન ઓફ ધ આઈલિડ ઓફ ધ માર્જિન ઓકે, કોમન ક્રોનિક ઓપ્થાલ્મોલોજીકલ પ્રોબ્લેમ છે ઓકે. ક્રોનિક રિકરન્ટ વેરિએટ સિમ્ટમ ઇન્વોલ્વ બોથ આઈ, એક આઈ બી થઈ શકે, બોથ આઈ બી થઈ શકે ઓકે. ઓકે અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? રેડ સ્વોલન ઇચી આઈ, ગ્રીટી બર્નિંગ સેન્સેશન ઓકે, એક્સેસિવ ટીયરિંગ જોવા મળશે, ફ્લેન્કિંગ એન્ડ સ્ક્લેરિંગ, આઈ સ્કિન, ધેન લાઇટ સેન્સિટિવિટી, બ્લર વિઝન, આટલી વસ્તુ જોવા મળશે ઓકે. ઓકે ઇન્ટરવેન્શનમાં તમારે શું કરવાનું? તો ફર્સ્ટ છે રિમૂવ એન્ડ લિમિટ પોટેન્શિયલ એક્ઝાબ્રેટિંગ ફેક્ટર લાઈક એલર્જી, સ્મોક, એ બધું લાઈક હોય એ બધાથી અવોઇડ, લાઈક એમને કહેવાનું થોડા દિવસ માટે અવોઇડ કરે ઓકે. પ્લસ બીજું શું? આઈ લીડ હાઇજીન, બરાબર હાઇજીન મેન્ટેન કરે, લાઈક લીડ મસાજ, લીડ વોશિંગ એન્ડ આર્ટિફિશિયલ ટીયર ઓકે. પોસિબલ ટોપિકલ એન્ડ ઓરલ એન્ટીબાયોટિક્સ આપવાની, ધેન ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ આપવાનું, પ્લસ કોન્ટેક્ટ લેન્સીસ મે બી વોર્ન ઇફ કમ્ફર્ટેબલ ઓકે. ના છે હોર્ડિલમ ઓકે, એક બીજો ડિસઓર્ડર બી, એને ઓલ્સો નોન એઝ, એને શું કહેવાય? સ્ટે બી કહેવાય, સ્ટે સ્ટે ઓકે. રેડ, એમાં શું થશે? રેડ એન્ડ પેનફુલ લમ્પ ઓન ધ આઈલિડ, લમ્પ જેવું થઈ જશે ઓકે. caused by the gland of the edges of the eyelid becoming infected and inflamed okay. ઓકે અસેસમેન્ટમાં શું જોવા મળશે? રેડ પેનફુલ લમ્પ ઓન ધ એજીસ એન્ડ ઓન ધ આઈલિડ્સ, ટીયરિંગ જોવા મળશે, આઈલિડ પેઇન જોવા મળશે અને સ્વેલિંગ જોવા મળશે ઓકે. ધેન ઇન્ટરવેન્શનમાં શું? અપ્લાય વોર્મ વેટ કમ્પ્રેશન, વોશ ધ હેન્ડ ઓફનલી ઓકે, ઇન્ફેક્શન ના થાય એટલા માટે. ડુ નોટ ટચ એન્ડ રબ ધ આઈ, ક્લાયન્ટને ઇન્સ્ટ્રક્શન આપવાની. ડુ નોટ સ્ક્વીઝ એન્ડ અટેમ્પ્ટ ટુ પોપ ધ સ્ટે ઓકે, એન્ડ ડુ નોટ વિયર અ મેકઅપ એન્ડ કોન્ટેક્ટ લેન્સ until the condition will remove like resolve okay. નાવ બીજી એક ડિઝીઝ કન્ડિશન છે, કઈ છે? કેલેઝન કે કેલેઝનમાં શું થશે? પેનલેસ લમ્પ ઇન્ટુ ધ આઈલિડ caused by the blockage lacrimal gland ઓકે. પેનલેસ હશે, લંપ જ હશે પણ પેનલેસ હશે ઓકે. અસેશનમાં શું જોવા મળશે? ફ્રીમ પેનલેસ લમ્પ ઓન ધ આઈલિડ એન્ડ રેડ સ્વોલન લમ્પ ઓન ધ આઈલિડ ઓકે. ઇન્ટરવેન્શનમાં શું જોવા મળશે? અપ્લાય વોર્મ સોરી ઇન્ટરવેન્શનમાં શું કરવાનું? અપ્લાય વોર્મ એન્ડ વેટ પ્રેશર, ડુ નોટ સ્ક્વીઝ એન્ડ અટેમ્પ્ટ ટુ પોપ ઓકે, ધેટ્સ ઇટ. નાવ છે એનાટોમી એન્ડ ફિઝિયોલોજી ઓફ ધ ઇયર, જે ઇયરની ડિઝીઝ કન્ડિશન હવે સ્ટાર્ટ થશે બધી ઓકે. આ બધી આઈની હતી, નાવ હવે ઇયરની સ્ટાર્ટ ઓકે. એનાટોમી ફિઝિયોલોજી નોર્મલી આલેલી છે, ના પૂછાય તમને બી ખબર ઓકે, આપણે જોઈ લઈએ. શું છે ઇયરનું ફંક્શન? શું? હિયરિંગ એન્ડ મેન્ટેનન્સ ઓફ ધ બેલેન્સ ઓકે. એક્સટર્નલ ઇયરમાં શું છે? પીના, તો પીના ઇઝ એબ્રેડેડ એન્ડ ધ ટેમ્પોરલ બોન bilaterally at the level of the eye and extended from the acral through the external canal to the tympanic membrane or eardrum include mastoid process and bony ring located over the temporal bone okay. મિડલ ઇયર, તો મિડલ ઇયરમાં શું શું આવશે? મિડલ ઇયર કન્સિસ્ટ medial side like tympanic membrane consists three bone, કયા આવે? મેલસ, ઇન્કસ અને સ્ટેપિસ. સ્મોલેસ્ટ બોન ઓફ ધ બોડી તમને ખબર હશે રાઈટ ઓકે. ફંક્શન ઓફ ધ મિડલ ઇયરમાં શું છે? કન્ડક્ટ સાઉન્ડ વાઇબ્રેશન ફ્રોમ ધ આઉટર ઇયર એન્ડ સેન્ટ્રલ હિયરિંગ apparatus into the inner ear okay, protect the inner ear by the reducing amplitude on the loud sound okay. Ordinary canal the stitious tube allow to accumulation the air pressure on the each side tympanic membrane so that the membrane does not rupture okay. ના છે ઇનર ઇયર,
તો ઇનર ઇયરમાં શું કહ્યું છે? સોરી, ઇનર ઇયરમાં શું કહ્યું છે? ઇનર ઇયર કન્ટેન સેમી સર્ક્યુલર કેનાલ, કોલિયા, ઓકે, એન્ડ ડિસ્ટલ એન્ડ ઓફ ધ 8 ક્રેનિયલ નર્વ, જે હિયરિંગ માટે લાઈક રિસ્પોન્સિબલ હોય. ઓકે, plus semicircular canals contain fluid hair cell, connected sensory nerves, fibers, and vestibular portion of the 8 cranial nerves. Inner ear maintains sense of the balance of the equilibrium. Plus colia is a spiral shaped organ of the hearing. Okay, organ of the corti, like within a Colia is a receptor and organ hearing. 8 cranial nerves, like cochlear batch of the nerve, transmit the neuroimpulses from the cochlea to the brain, and where they interrupt as a sound. Okay, vestibular branch maintain balance or equilibrium. Okay, hearing equilibrium. External ear and conduct a sound wave into the middle ear, also called tympanic cavity. Okay, conduct sound waves into the inner ear. Plus like mechanism વાળી છે કે how to like convert the voice. Okay, and brain ને impulses કેમ ના પહોંચે. Middle ear is a filled with the air and which kept or atmosphere pressure by the opening and ordinary canal. Okay, inner ear contains sensory receptor from the sound and equilibrium. Receptor into the inner ear transmit the sound wave chain to the body portion and nerve impulses. Okay, assessment of the ear આપણે જોયું હતું 12th ચેપ્ટરમાં ફિઝિકલ એક્ઝામિનેશનમાં. ઓકે,